બોડી ઇઝ અ ટેમ્પલ. ટેમ્પલમાં જાય ત્યારે કોઈના હાથની અંદર મટનની થેલી હોય તો એને એન્ટ્રી ના મળે. આ શરીરને જો મંદિર સમજો તો આ શરીરમાં આલતું ફાલતું વસ્તુ નાખી શકાય ખરી? શું નાખો છો? ફાસ્ટ ફૂડ? અઠવાડિયામાં કેટલા દિવસ જંક ફૂડ? ઠંડા આઈસ્ક્રીમ? આ સ્ટુડન્ટ્સને હું પૂછું છું કે જેઓ ઠંડા ન પીતા હોય એવા કેટલા છે? ઓનલી 10-15? નહીં એટલે કોકા, પેપ્સી, થમ્સઅપ આ બધા ઠંડા? ઓકે, બાકી બધાની હોજરી સ્ટેનલેસ સ્ટીલની બનેલી લાગે છે. તમને ખબર નથી કોકા ક્યાં વપરાય છે? વોમિટ થશે અહીંયા બોલીશ તો. ક્યાં વપરાય છે? ટોયલેટ સાફ કરવામાં છે. એસિડ વપરાય, એ એસિડમાંથી કોકા બને છે. તમારી હોજરીને તમે સાફ કરો છો, ખતમ કરી નાખશે. તમે એમ કહો છો કે જિંદગીમાં મેં ક્યારે સિગરેટ નથી પીધી, જિંદગીમાં મેં ક્યારે વાઇન નથી પીધું, જિંદગીમાં મેં ક્યારે વિસ્કી, સ્કોચ વિસ્કી, જોઈન્ટ રેન્ડક્સ, મેથોડી, એલર્જી, મોર્ફિન, ફોર્ટવિન, કોકેઇન, હેરોઇન, બ્રાઉન સુગર. મને એક જણ પૂછ્યું હતું કે તમને ક્યાંથી આવડ્યા બધું? મેં કીધું ભાઈ ખોટો વિચાર નહીં કરતો તું, તારા જેવા પાસેથી જ આ શીખ્યો છું. આપણને એમ થાય કે મારા પેટમાં આવું કાંઈ નથી ગયું, છતાં મને કેન્સર થઈ શકે? યસ, થઈ શકે, કારણ કે તારા પેટમાં આવા દ્રવ્યો ગયા છે. એકલા કેમિકલ્સ સંડા સાફ કરવામાં જે દ્રવ્ય વપરાય એ દ્રવ્ય તમારા પેટમાં જાય, તમારું પેટ, તમારું સ્ટમક ક્યાં સુધી એને સહન કરી શકશે? બ્રેડ અને બટર એ આ દેશના ખોરાક નથી, એ પરદેશના ખોરાક છે. તમે રોટલીની જગ્યાએ બ્રેડ, પીઝા અને પાસ્તા ખાતા થઈ ગયા. તમારી માં સાંજ પડે તમારા માટે પરોઠા બનાવીને બેઠી હોય અને તમે કોકની પાર્ટીમાં જઈને આ બધું દબાવીને આવ્યા અને પછી કહો મમ્મી આજે હું રોટલી નહીં ખાઉં, સાંજે રોટલી ખાઉં છું. ડેઈલી ખાઉં? એટલે તમારી મમ્મીને બીજું કંઈ આવડતું નથી? એક બહુ મજાની હિન્દીમાં સરસ મજાની કડી છે, પેટ નરમ પાંવ ગરમ. પેટ નરમ પાંવ ગરમ એટલે ગેસ પર મૂકીને ગરમ નહીં, પેટ નરમ પાંવ ગરમ. સિરકો રખો ઠંડા, ફિર ડોક્ટર ઘર પે આવે તો ઉસકો મારો ડંડા. તાકાત નથી ડોક્ટરની પાસે જવું પડે. તમે ઘરે જઈને તમારા ઘરમાં દાદી છે, દાદી કોના ઘરમાં બા છે, દાદી જેને બા કહેવાય, ઓ હો ગુડ. હવે તમારા બા દાદીને પૂછજો કે બા તમે ઇન્જેક્શન સૌથી પહેલું ક્યારે લીધું હતું? મને એવા માજી મળ્યા છે 90 યર્સ ઓલ્ડ, એમણે જિંદગીમાં ક્યારે ટેબ્લેટ નથી ખાધી કે જિંદગીમાં ક્યારે ઇન્જેક્શન નથી લીધું. એને હું કહું છું સી ઇઝ અ આયન મેન, આયન વુમન, આયન લેડી, આયન ગર્લ. કેટલા ઇન્જેક્શન લીધા અત્યાર સુધીમાં? હવે વરસાદ આવે એટલી વાર છે, હાકછીક. ચલો જઈ આવો ડોક્ટર પાસે, ડોક્ટર શું કહેશે લઈ લો. પ્રિકોશન તમારે તો પાછું આઈપીસીસી ને પછી આર્ટિકલશીપ પછી પાછું સીએ ફાઇનલ આવશે ને, એના કરતા પ્રિકોશન લઈ લો. લઈ લો એક ગોદો લઈ લો. એ બિચારો શું કરે, પૈસાના પાણી કરીને ડોક્ટર બન્યો હોય, બરાબર સાંભળજો બરાબર, એક ડોક્ટર બનવું એટલે પૈસાના પેલા પાણી કરવાના અને પછી પાણીવાળા ઇન્જેક્શન આપીને પૈસા બનાવી લેવાના.